ઘરમાં બાળકો હોય અને નવી નવી ડિમાન્ડ ન કરે એ તો પોસિબલ જ નથી. તો આજે આપણે બાળકોના ફેવરેટ ચાઉમીન નૂડલ્સ લાઈવ ઘરે જ બનાવીશું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સૌપ્રથમ આપણે નૂડલ્સ માટે લોટ બાંધી લઈશું. તો તેની માટે મેં 1 કપ ઝીણો જે રવો આવે છે એ લીધો છે. જો તમારી જોડે મોટો રવો હોય તો તમે એક વખત મિક્સર જારમાં પીસી અને લઈ શકો છો. 1 કપ રવો અંદર એડ કરી દઈશું મોટા વાસણની અંદર. અને 1 કપ ઝીણો જે રોટલીનો ઘઉંનો લોટ આવે છે એ લીધો છે મેં, તેને પણ અંદર એડ કરી દઈશું. આપણે બંને લોટ ચાળીને લેવાના છે, મેં ચાળીને લીધેલા છે. હવે તેની અંદર 1 ચમચી મીઠું એડ કરવાનું છે. જે તૈયાર પેકેટના નૂડલ્સ આવે છે તેમાં મીઠું નથી હોતું, પણ આપણે ઘરે જ બનાવીએ છીએ તો આપણે 1 ચમચી મીઠું એડ કરવાનું છે. હવે તેમાં જરૂર મુજબ પાણી એડ કરી લોટ બાંધી લઈશું. આપણે પાણી એકી સાથે એડ નથી કરી દેવાનું, થોડું થોડું એડ કરી અને લોટ બાંધી લઈશું. આપણે આ લોટને એકદમ ઢીલો બાંધવાનો છે, રોટલી કરતાં ઢીલો લોટ બાંધવાનો છે. આપણે તેની અંદર સોજી એડ કર્યો છે, જેથી આપણે લોટ ઢીલો બાંધ્યો હશે તો પણ કઠણ થઈ જશે. એટલે આપણે લોટને શરૂઆતમાં એકદમ ઢીલો બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી છે, તેને રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી આપણી સોજી ફૂલી જાય. હવે આપણે બધા વેજીટેબલ કટ કરી લઈશું. જેમાં મેં ગાજર લીધા છે, ડુંગળી લીધી છે, કોબીજ લીધું છે અને કેપ્સિકમ 1 લીધું છે. તમે વેજીટેબલ તમારી પસંદથી અંદર એડ કરી શકો છો. તેને આ રીતે ઊભી ઊભી સ્લાઇસમાં આપણે કટિંગ કરી લઈશું. હવે આપણે નૂડલ્સને બાફવા માટે પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે લોટને આપણે બરોબર મસળી લેવાનો છે. 1 ચમચી તેલ એડ કરી અને લોટને બરોબર મસળી લઈશું. આપણો લોટ થોડો કઠણ થઈ ગયો છે. રેસ્ટ આપ્યા પછી લોટ થોડો કઠણ થાય છે. સોજી પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે, એટલે આપણો લોટ બાંધ્યો હશે એના કરતાં પણ થોડો કઠણ થઈ જશે. હવે તેમાંથી આ રીતે 2 લુવા કરી અને સંચાની અંદર આપણે ભરવાનો છે. તો આ રીતે જે ઝીણી જાળી આવે છે એ જાળી લેવાની છે. તેની ઉપર આપણે તેલ લગાવી દઈશું. એકદમ ઝીણી આવે છે એ નથી લેવાની, 2 નંબરની જે જાળી આવે છે એ આપણે લઈશું. ઝીણા કરતાં થોડીક મોટી આવે છે એ લેવાની છે. આપણે સંચાને ઓઇલથી ગ્રીસ કરી હવે તેની અંદર આપણે આ રીતે લુઓ મૂકી દઈશું. અંદર દબાવી અને લોટની અંદર ભરી દઈશું. હવે સંચો બંધ કરી દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, તેમાં આપણે નૂડલ્સ પાડી લઈશું. તેમાં 1 ચમચી તેલ એડ કરી દઈશું, જેથી આપણા નૂડલ્સ ચીપકે નહીં. આ રીતે નૂડલ્સ પાડી લઈશું અને થોડાક નૂડલ્સ નીકળે ત્યારે કટિંગ કરી લેવાના છે. આ રીતે નૂડલ્સ પાડતા જવાનું છે અને ચાકુની મદદથી કે હાથની મદદથી નૂડલ્સને કટ કરી લેશો તો બાળકો બહારના પેકેટ ખાવાનું પણ ભૂલી જશે. એટલા ટેસ્ટી આ નૂડલ્સ બને છે અને હેલ્ધી પણ હોય છે, જેથી બાળકનું હેલ્થ સચવાય છે. હવે આપણા નૂડલ્સને આપણે 5 થી 6 મિનિટ ઉકળવા દઈશું ગરમ પાણીની અંદર. પછી આપણે તેને નીકાળી લઈશું. હવે આપણે નૂડલ્સને નીકાળી લેવાના છે. આપણા નૂડલ્સ બનીને રેડી છે, તેને નીકાળી લઈશું. સોજી અંદર એડ કરવાથી આપણા નૂડલ્સ ટેસ્ટમાં પણ સેમ તૈયાર પેકેટના નૂડલ્સ હોય છે એવા જ બને છે. તેથી બાળકોને ખ્યાલ પણ નથી આવતો કે આ નૂડલ્સ આપણે ઘરે બનાવ્યા છે. હવે તેની ઉપર આપણે થોડું ઠંડુ પાણી એડ કરી દઈશું, જેથી આપણા નૂડલ્સ ચીપકે નહીં. હવે નૂડલ્સનો વઘાર કરવા માટે મેં 1 પેન મૂક્યું છે. તેની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે.
તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે આ આદુ અને લસણની પેસ્ટ છે તે અંદર એડ કરી દઈશું અને તેને સાતળી લઈશું બરોબર. પેસ્ટ આપણી સતળાઈ ગઈ છે. હવે તેની અંદર આપણે આ ડુંગળી કટિંગ કરીને રાખેલી છે તે એડ કરી દઈશું. આપણે આ બધા જ વેજીટેબલ ફાસ્ટ ગેસ ઉપર સાતળવાના છે, જેથી આપણા વેજીટેબલ એકદમ ક્રન્ચી રહે અને એકદમ પોચા પણ ના પડી જાય. આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે બધા વેજીટેબલ અંદર એડ કરી દઈશું, જેમાં મેં 1 નંગ ગાજર, 1 નંગ કેપ્સિકમ અને થોડી કોબીઝ લીધી છે. તેને બધા વેજીટેબલને આપણે અંદર એડ કરી દઈશું. આ બધા વેજીટેબલને આપણે ફાસ્ટ ગેસ ઉપર જ સાતળવાના છે. હવે તેની અંદર 1 ચમચી મીઠું એડ કરી દઈશું, જેથી આપણા વેજીટેબલ ફટાફટ સંતળાઈ જાય. હવે તેની અંદર આપણે બધા મસાલા એડ કરી દઈશું, જેમાં 2 ચમચી આપણે વિનેગર એડ કરવાનું છે. 2 ચમચી ફૂલ ભરીને 2 થી 3 ચમચી આપણે ટમેટો કેચઅપ એડ કરીશું. 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરવાનો છે. આપણે બધા જ સોસીસ થોડાક વધારે એડ કરવાના છે, જેથી આપણા નૂડલ્સ બહારના જેવા ટેસ્ટી લાગે. 2 ચમચી સોયા સોસ એડ કરવાનો છે. અડધી ચમચી આપણે મરીનો પાવડર એડ કરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. આપણે ટોમેટો કેચઅપ થોડોક વધારે એડ કરીશું, જેથી આપણા નૂડલ્સ સરસ બહારના જેવા જ બને. હવે તેમાં બાફીને રાખેલા નૂડલ્સ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો. બરોબર મિક્સ કરી લઈશું નૂડલ્સને આપણે. આપણા નૂડલ્સ બનીને રેડી છે ફ્રેન્ડ્સ. તેને સર્વ કરી દઈશું ગરમા ગરમ. જોઈને કોઈ કહી શકે કે આ નૂડલ્સ આપણે ઘરે જ લાઈવ બનાવ્યા છે. આપણા નૂડલ્સ બનીને રેડી છે. તમે પણ તમારા બાળકોને આ રીતે હેલ્ધી નૂડલ્સ જરૂરથી બનાવી આપજો, જેથી બાળકો બહારના નૂડલ્સ ખાવાનું પણ ભૂલી જશે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.